વેલકમ ફ્રેન્ડ્સ, જેકે ફિનટેકમાં બધાનું સ્વાગત છે. આપણી આજની વાતનો ટોપિક છે કે કઈ રીતે આપણે અર્લી રિટાયરમેન્ટ લઈ શકીએ છીએ. આનો સીધો જવાબ છે કે આપણી પાસે એક સફિશિયન્ટ રિટાયરમેન્ટ ફંડ થઈ જાય ત્યારે આપણે રિટાયર થઈ શકીએ છીએ. બીજા શબ્દોમાં આપણે એમ પણ કહી શકીએ છીએ કે આપણે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ પ્રાપ્ત કર્યા પછી આપણે સરળતાથી રિટાયર થઈ શકીએ છીએ, જે અત્યારે FIRE એટલે કે ફાયર કહેવામાં આવે છે, જેનું ફૂલ ફોર્મ થાય છે ફાઇનાન્શિયલ ઇન્ડિપેન્ડન્સ એન્ડ રિટાયર્ડ અર્લી. જે બીજા એક સવાલ તરફ દોરી જાય છે કે આપણી પાસે જે ફંડ હોવું જોઈએ તે કેટલું સફિશિયન્ટ થઈ શકે છે રિટાયરમેન્ટ માટે. તો તેના માટે આપણને 4 બાબત ખબર હોવી ખૂબ જરૂરી છે. એક તો તમારી કરંટ એજ કેટલી છે, બીજું તમે કઈ ઉંમરે રિટાયર થવા માંગો છો, ત્રીજું તમારી લાઈફ એક્સપેક્ટન્સી કેટલી છે એટલે કે કેટલા વર્ષ તમે વિચારો છો કે તમે જીવશો, ચોથો અને સૌથી વધારે મહત્વનો મુદ્દો તમારી અત્યારે મંથલી ઇન્કમ કેટલી છે અને તેમાંથી તમે કેટલો ખર્ચ કરો છો અને કેટલું બચાવો છો. કારણ કે તમે કેટલું સેવિંગ કરો છો અને તેનું કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરો છો તે મુખ્યત્વે આધારિત હોય છે કે તમે સફિશિયન્ટ ફંડ કેટલા વર્ષમાં તમે એકઠું કરી શકશો અને કેટલા વર્ષે તમે નિવૃત્તિ લઈ શકશો. આ દરેક મુદ્દાને આપણે એક્ઝામ્પલ સાથે સમજવાના છીએ. આ પહેલા તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો કે જેથી આવા જ માહિતીસર વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હવે અહીં આપણે વાત કરવાના છે એક 25 વર્ષના મનોજની, જેની મંથલી ઇન્કમ 50,000 છે અને તેમાંથી તે 30,000 એક્સપેન્સ કરી દે છે, જેમાં તેનો ટર્મ ઇન્સ્યોરન્સ અને મેડિકલ ઇન્સ્યોરન્સ પણ આવી જાય છે. આથી તેની ગેરહાજરીમાં તેના પરિવારનું પણ રક્ષણ થઈ શકશે અને મેડિકલ ઇમરજન્સીની પરિસ્થિતિમાં કોઈ એક્સ્ટ્રા ખર્ચ કરવાનો નહીં આવે. આમ મનોજ પોતાની આવકમાંથી 20,000નું નેટ સેવિંગ કરી શકે છે, જેનું તે ઇન્વેસ્ટમેન્ટ પણ કરે છે. અહીં આપણે રેટ ઓફ ઇન્ફ્લેશન 6% લીધેલું છે, એટલે કે 6%ના દરે દર વર્ષે મોંઘવારી વધતી જતી હોય છે તે રીતે આપણે ગણતરી કરીશું. 6% એક પ્રકારનો સ્ટાન્ડર્ડ રેટ છે. જો 6% કરતાં વધારે મોંઘવારી વધી જાય છે તો RBI દ્વારા રેપો રેટને એ બધું વધારી દેવામાં આવતું હોય છે, જેના કારણે ઇન્ફ્લેશન પાછું ઘટીને 6%ની અંદર આવી જાય. આમ મનોજની અત્યારે કરંટ એજ 25 વર્ષ છે અને મનોજ એવું ધારી રહ્યો છે કે તે 55 વર્ષે રિટાયરમેન્ટ લઈ લે છે. આ મનોજ પાસે 30 વર્ષનો સમયગાળો છે રિટાયરમેન્ટ ફંડને એકઠું કરવા માટે. મનોજની લાઈફ એક્સપેક્ટન્સી 85 વર્ષ છે, એટલે કે મનોજ એવું વિચારી રહ્યો છે કે હેલ્ધી લાઈફસ્ટાઈલના આધારે તે 85 વર્ષ જીવશે. આથી 55 થી 85 એટલે કે 30 વર્ષ સુધી તે સર્વાઈવ થઈ શકે તેટલું ફંડ તેની પાસે હોવું જોઈએ. હવે સવાલ આવે છે કે જ્યારે મનોજ રિટાયરમેન્ટ એજે પહોંચશે એટલે કે 55 વર્ષનો થશે ત્યારે તેનો યરલી એક્સપેન્સીસ કેટલો આવશે. તો અત્યારે હાલની વાત કરીએ તો તેનો યરલી એક્સપેન્સીસ 3,60,000 છે. અહીંયા આપણે રેટ ઓફ ઇન્ફ્લેશન 6% લીધેલું છે અને આપણે જે ટાઈમ ઓરિઝન છે 25 વર્ષથી 55 વર્ષ સુધી એ 30 વર્ષ છે. આથી જો આ રીતે ગણતરી કરીશું તો જ્યારે મનોજ 55 વર્ષનો થશે ત્યારે તેને 20,68,000 રૂપિયા તેનો વાર્ષિક ઘર ખર્ચ આવશે. આમ મનોજ જ્યારે 55 વર્ષે રિટાયર થવાનો છે ત્યારે તેની પાસે એટલું ફંડ હોવું જોઈએ કે જેના કારણે 20,68,000 કે જે દર વર્ષે 6%ના દરે વધતું પણ જવાનો છે, જેને પહોંચી વળી શકે. જેના માટે ફાઇનાન્સ ક્ષેત્રમાં ખૂબ સારો રૂલ છે, રૂલ ઓફ 4%, જે એવું કહે છે કે જો વ્યક્તિ પોતાના પોર્ટફોલિયોમાંથી 4% પૈસા દર વર્ષે કાઢે તો તેનો પોર્ટફોલિયો ક્યારેય ઝીરો થતો નથી. આમાં કેટલાક એઝમ્પશન પણ કરવામાં આવેલા છે, જેમ કે આમાં રેટ ઓફ ઇન્વેસ્ટમેન્ટ છે એટલે કે ROI છે તે 10% આસપાસ લેવામાં આવેલું છે અને લાઈફ એક્સપેક્ટન્સી આફ્ટર રિટાયરમેન્ટ એટલે કે રિટાયરમેન્ટ પછી 30 વર્ષ માણસ જીવશે તેવું પણ એઝ્યુમ કરવામાં આવેલું છે, જે આપણા કિસ્સામાં સાચું પણ પડે છે. 55 થી 85 એટલે મનોજ 30 વર્ષનું આયોજન કરી રહ્યો છે. આ રોલમાં ઇન્ફ્લેશનનો રેટ પણ 6% આસપાસ જ લેવામાં આવે છે, એટલે કે વ્યક્તિ 10% કમાય છે અને તેનો 4% ખર્ચ કરે છે અને 6% તેના મોંઘવારીમાં જે વધારો થઈ રહ્યો છે તેમાં જઈ રહ્યો છે. આમ મનોજના કિસ્સામાં તો આ રૂલ એકદમ ફિટ બેસે છે. પરંતુ અહીંયા એક બાબત ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે કે લાઈફ એક્સપેક્ટન્સી આફ્ટર રિટાયરમેન્ટ અહીંયા 30 વર્ષ એઝ્યુમ કરવામાં આવે છે. આથી જો વ્યક્તિ 30 વર્ષ કરતાં વધારે જીવશે તો અહીંયા મુસીબતમાં મુકાઈ શકે છે. આથી અહીંયા આપણો એપ્રોચ થોડોક વધારે કન્ઝર્વેટિવ બનાવીને જો આપણે 3% રૂલનો ફોલો કરીએ છીએ તો આપણે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરીશું તે પણ આપણે જોવાના છીએ. સૌથી પહેલા આપણે વાત કરીએ કે 4% રૂલ પ્રમાણે આપણી પાસે કેટલું રિટાયરમેન્ટ ફંડ હોવું જોઈએ. અહીંયા આપણે એન્યુઅલ એક્સપેન્સ છે તેને 4% વડે ડિવાઈડ કરશું, એટલે કે આપણો એન્યુઅલ એક્સપેન્સ આપણે જોયું એમ 20,68,000 થવાનો છે 55 વર્ષની વયે, જેને 4% વડે ડિવાઈડ કરતા આપણી પાસે જે રિટાયરમેન્ટ ફંડની હોવું જોઈએ તે છે 5,17,00,000. હવે જો આપણે 3%નો રૂલ ફોલો કરીએ છીએ તો આપણે 6,90,00,000 જેટલું ફંડ આપણી પાસે હોવું જોઈએ. હવે આપણે આ બંને આંકડાને પહોંચવા માટે આપણે કેટલું મંથલી સેવિંગ કરવું પડશે તેની ગણતરી કરીએ. તો જો 4%ની પહેલા વાત કરીએ તો આ રકમ આપણે જે 5,17,00,000 છે તેને 30 વર્ષમાં એકઠી કરવાની છે, જેના માટે આપણે 60% ઇક્વિટીમાં રોકાણ કરીએ છીએ, જેમાં હાઈ રિસ્ક અને હાઈ રિટર્ન હોય છે અને આપણો અહીંયા ટાઈમ ઓરિઝન 30 વર્ષ લાંબો છે. આથી 14% આસપાસનું રિટર્ન તો આપણે એક્સપેક્ટ કરી જ શકીએ છીએ. હવે બાકીના 40%માંથી આપણે 10% આપણે ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ, જેમાં લાંબા સમયે આપણને 12% આસપાસનું રિટર્ન મળી શકે છે અને બાકીનો 30% છે તેને ડેટ ઇન્સ્ટ્રુમેન્ટ છે, જેમ કે FD છે, બોન્ડ છે કે પછી ગવર્મેન્ટની કોઈ સિક્યુરિટી છે. આ બધામાં આપણને 7 થી 8%નું રિટર્ન મળતું હોય છે. આથી ઓવરઓલ ROI ની વાત કરીએ તો આપણને 11.70% જેટલું મળે છે. આપણે આમાંથી 10% ઇન્કમ ટેક્સ બાદ કરીએ તો 10.50 આવે છે.
અહીંયા આપણે ડેટ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણા ટેક્સ સ્લેબ પ્રમાણે ટેક્સ આપવાનો થાય છે, પણ આપણે ગણતરીમાં સરળતા રહે એ માટે 10% જ બાદ કરેલો છે. આથી જો હવે 10.5% ROI સાથે 30 વર્ષ માટે આપણે 5,17,00,000 ભેગા કરવા છે તો માસિક આપણે 20,500 નો મંથલી સેવિંગ કરવું જ પડશે. પરંતુ હમણાં આપણે જોયું કે મનોજની જે મંથલી સેવિંગ છે તે 20,000 છે. આથી મનોજે મહિનામાં એકાદ વાર થિયેટર અથવા તો રેસ્ટોરન્ટની મુલાકાત ટાળવી પડશે, જેથી તે 500,000 રૂપિયા વધારે સેવિંગ કરી શકે અને તે 55 વર્ષે નિવૃત્ત થઈ શકે. હવે આપણે વાત કરીએ મનોજ જો 3% રૂલ ફોલો કરે છે તો તેને કેટલું મંથલી સેવિંગ કરવું પડશે. તો અહીંયા મનોજે 6,90,00,000 જેટલું રિટાયરમેન્ટ ફંડ જોશે અને 30 વર્ષમાં જો તેને 10.5% જ ROI મળે છે તો તેવા કિસ્સામાં મનોજે 27,200 નું મંથલી સેવિંગ કરવું પડશે, જે શક્ય નથી કારણ કે મનોજની સેલેરી જે છે 50,000, એમાંથી 30,000 તો તેના ખર્ચ પાછળ જતો રહે છે અને 20,000 જ સેવિંગ કરી શકે છે. આથી તેની પાસે હવે 2 રસ્તા બચે છે. પ્રથમ રસ્તો છે તેને દર વર્ષે પોતાના મંથલી સેવિંગને થોડો વધારો કરતો રહેવો પડશે. આ શક્ય છે કારણ કે તેની સેલેરી પણ દર વર્ષે થોડું ઇન્ક્રીમેન્ટ તો આવતું જ હોય છે. અને બીજો રસ્તો છે તેને વધારે રિસ્ક લઈને પોતાનો ROI વધારવો પડશે, જેમાં તેણે 80% ઇન્વેસ્ટમેન્ટ ઇક્વિટીમાં કરવો પડશે, જે 4% રોલમાં 60% કરવું પડતું હતું, અને 20% ગોલ્ડમાં કરવું પડશે, જે તે 4% રૂલમાં 10% જ કરતો હતો. આમ ઓવરઓલ તેનો ROI 13.60 થશે, જે આફ્ટર ટેક્સ 12.24 થશે. આ ROI સાથે 20,000 ના મંથલી સેવિંગ દ્વારા 6,90,00,000 જેટલી રકમ તો તે એકઠી કરી શકશે 30 વર્ષમાં. પરંતુ આ મામલે રિસ્ક ખૂબ વધી જાય છે, કારણ કે જો તમારા પોર્ટફોલિયોનો 80% ભાગ ઇક્વિટી પાછળ જ ખર્ચાયેલો છે તો એ તમારા પોર્ટફોલિયોને ખૂબ રિસ્કી બનાવી દે છે. સાથે સાથે અહીંયા બીજા એક થંબ રૂલનો પણ પાલન થતું નથી, જે છે 100 - એજ રૂલ, જેની ચર્ચા આપણે એક પર્સનલ ફાઇનાન્સનો વિડીયો બનાવેલો તેમાં કરેલી. જે ન જોયો તો વિડીયો જોયા પછી તમે જોઈ શકશો. જે કહે છે કે તમારું જે ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ છે તો તમારા 100 - એજ પ્રમાણે જ હોવું જોઈએ. આમ મનોજ માટે બીજા રસ્તા કરતા પ્રથમ રસ્તો વધારે તેના માટે લાભપ્રદ નીવડશે, જેમાં તે દર વર્ષે થોડું મંથલી સેવિંગ વધારતો રહીને 30 વર્ષના અંતે 6,90,00,000 જેટલી રાશિ તે ભેગી કરી શકશે, જે તેના બાકીના રિટાયરમેન્ટ લાઈફને એકદમ સુગમ બનાવી દેશે. તમે પણ આ કેલ્ક્યુલેશન દ્વારા તમારા રિટાયરમેન્ટનું આયોજન કરી શકો છો. આના માટે હું એક એક્સેલ શીટ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જેને ડાઉનલોડ કરીને તમે કેલ્ક્યુલેશન કરી શકશો. જો તમારા મનમાં કોઈ સવાલ હોય અથવા તો કોઈ સજેશન હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકશો. જો તમને આપણી આજની ચર્ચા કામની લાગી હોય તો વિડીયોને લાઈક કરીને તમારા સ્વજનો અને મિત્રો વચ્ચે વધારેમાં વધારે શેર કરવાનો છે, કે જેથી વધારેમાં વધારે લોકો આવા ફાઇનાન્શિયલ ટોપિક વિશે જાગૃત બને, જાણે અને પોતાના જીવનમાં ઉતારે. જે આપણી ચેનલનો એકમાત્ર ઉદ્દેશ રહ્યો છે કે વધારેમાં વધારે ફાઇનાન્શિયલ લિટરસી ફેલાય, જેથી લોકો સમૃદ્ધિના શિખરો સર કરી શકે. જો તમે આપણી ચેનલ છે કે ફિનટેકને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને ફટાફટ બેલ આઇકન દબાવી દો, જેથી આવનારા ફાઇનાન્શિયલ વિડીયોની નોટિફિકેશન તમને સરળતાથી મળી શકે. હેવ અ ગુડ ડે, હેવ અ પ્રોસ્પરસ ડે. થેન્ક્સ ફોર વોચિંગ. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ.